जन रंजन यशोदानंदन व्रज जन रंजन यमुना तीरावनचारि यमुना तीरावनचारि राधा माधव कुंज विहार। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्री गुरुवे नमः। श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरून् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगण रघुनाथान्वितं तां सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सगण ललितान् श्री विशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। श्रीला प्रभुपाद की जय। ग्रंथराज श्रीमद् भागवतम की जय। जयो श्री कृष्ण चैतन्य प्रभो नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। जयो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर। हरे कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण प्रभु जी। આજે આપણે हरे कृष्ण प्रभु जी धन्यवाद प्रणाम। हरे कृष्ण प्रणाम धन्यवाद प्रणाम। આજે આપણે 3 શ્લોક લેવા છે એટલે વાત કરીએ પ્રમાણે શ્લોક 2 વાર બોલશું આપણે અને એક વખતમાં એક જ 3 જણા જ બોલશે। नारायणं नमस्कृत्यं नरं चैव नरोत्तमं देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत् नष्टप्रायेष्व अभद्रेषु नित्यं भागवत सेवया भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी। दूर करवानुं छे ने आपणे बधाए आपણા જીવનમાંથી એટલે બહુ જરૂરી છે। બધાને વિનંતી છે જે પણ ના બોલતા હોય એ પણ પોતાની જગ્યાએ જરૂર બોલે બરાબર ને। ઇટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ। These words are not normal words। ચાલો બહુ સરસ 32મો શ્લોક। यथा य अवहितो वह्निः आरुस्व एकः स्वयोनिषु नानेव भाति विश्वात्मा भूतेषु च तथा पुमान्।
यथा य अवहितो वह्निर् दारुस्व एकः स्वयोनिषु नानेव भाति विश्वात्मा भूतेषु च तथा पुमान् यस प्रभुजी यथा हे अवहितो वह्निर दारुस्व एकः स्वयोनिषु नानेव भाति विश्वात्मा भूतेषु च तथा पुमान् अवहितो हुनीर दारुस्व एकः स्वयोनिषु नानेव भाति विश्वात्मा भूतेषु च तथा पुमान् यथा य अवहितो बहिर दारुस्व एक सवयोनिषि योनिषु नानेव भाति विश्वात्मा भूतेषु च पुमान् तथा य अवहितो वह्निर् दारुष्व एकस्वयोनिषु नानेव भाति विश्वात्मा भूतेषु च तथा पुमान् यथा य अवहितो वह्निर् दारुष्व एकः स्वयोनिषु नानेव भाति विश्वात्मा भूतेषु च तथा पुमान् આપણે એનો શબ્દાર્થ જોઈ લઈએ. યથા એટલું જ, ની જેમ જ, અવહિત થી યુક્ત, વહની અગ્નિ, આરુસુ લાકડામાં, એક એક, સ્વયોનિસુ પોતાની, જાત યોનિઓમાં યોનિમાં, નાના ઈવ વિવિધ જીવોની જેમ, ભાતિ પ્રકાશે છે, વિશ્વ આત્મા પરમાત્મા રૂપે ભગવાન, ભૂતેષુ જીવોમાં, અને તથા એવી રીતે, પુમાન પરમ પુરુષ,
મહાન પરમ પુરુષ. અનુવાદ: જેવી રીતે અગ્નિ લાકડામાં વ્યાપ્ત છે તેવી રીતે ભગવાન પરમાત્મા તરીકે બધી વસ્તુઓમાં રહેલા છે અને તેથી તેઓ એક અને અનન્ય હોવા છતાં અનેક પ્રકારે દેખાય છે. ચાલો, લલિત કુમાર પ્રભુ હરે કૃષ્ણ વાંચો. હરે કૃષ્ણ પ્રભુજી. હા, ભાવાર્થ વાંચો. ભાવાર્થભાઈ એસી ભક્તિ વેદાંત સ્વામી. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન વાસુદેવ પોતાના એકાદ પૂર્ણ અંશથી આખાય ભૌતિક જગત પર પોતે વિસ્તરે છે અને અણુશક્તિમાં પણ તેમનું અસ્તિત્વ જોઈ શકાય છે. પદાર્થ, પ્રતિપદાર્થ, પ્રોટોન, ન્યુટ્રોન વગેરે બધા ભગવાનના પરમાત્મા સ્વરૂપના પરિણામ છે. જેમ લાકડામાંથી અગ્નિ પ્રગટાવી શકાય છે, કે જેમ દૂધમાંથી વલોવીને માખણ કાઢી શકાય છે, તેવી જ રીતે ઉપનિષદો અને વેદાંત જેવા વૈદિક સાહિત્યમાં જેની ખાસ ચર્ચા કરેલી છે તેવા આધ્યાત્મિક વિષયોના શ્રવણ ચિંતનની યોગ્ય વિધિથી પરમાત્મા તરીકે હાજરી અનુભવી શકાય છે. શ્રીમદ ભાગવતમ આ વૈદિક સાહિત્યની પ્રમાણભૂત સમજૂતી છે. પરમેશ્વરની દિવ્ય કથા સાંભળીને ભગવાનનો અનુભવ કરી શકાય છે અને આવી દિવ્યાનુભૂતિની એ જ એક માત્ર રસ્તો છે. જેમ અગ્નિ દ્વારા લાકડામાંથી અગ્નિ પ્રગટાવાય છે તેવી જ રીતે માણસની દિવ્ય ચેતનાને અન્ય દિવ્ય અનુકંપા વડે જગાડી શકાય છે. યોગ્ય દિવ્ય લીલાઓનો બોધ કાષ્ટ સમાન માણસની અંદર નમ્ર કાન મારફત ભરીને શ્રી શ્રીમદ પૂજ્ય ગુરુદેવ તેમનામાંથી દિવ્યાગ્નિ પ્રગટાવી શકે છે. તેથી સાચા ગુરુની પાસે નમ્ર ભાવે કથા શ્રવણ માટે જવાની જરૂર છે અને આ રીતે પરમેશ્વરનું ધીમે ધીમે દર્શન થઈ શકે. પશુતા અને માણસાઈનો તફાવત આમાં જ રહેલો છે. મનુષ્ય યોગ્ય રીતે સાંભળી શકે છે જ્યારે પશુ તેમ કરી શકતું નથી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. શીલા પ્રભુપાદ કી જય. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુ પાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિને ઇતિ નામિને નમસ્તે સારસ્વતી દેવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. ખૂબ મહત્વનો અને પ્રભુપાદના શબ્દો અત્યંત જેને કહેવાય કે આપણના હૃદયની આરપાર નીકળી જાય એવા જબરજસ્ત શબ્દો છે અને ખરેખર આપણે આને સાચી રીતે ગ્રહણ કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. અહીંયા આગળ પણ દારૂ સ્વ વાત થઈ રહી છે. દારૂ એટલે આપણે વાત થઈ હતી જેવી રીતે શ્રી મંદિર જે છે જગન્નાથપુરીમાં, એમના જે આપણા જગન્નાથપુરીના વિગ્રહ છે, જગન્નાથજી, બલદેવજી, સુભદ્રાજી, એમને દારૂ બ્રહ્મ કહેવામાં આવે છે. રાઈટ? એટલે દારૂ એટલે લાકડું. અને કેટલું જબરદસ્ત ઉદાહરણ આપે છે અહીંયા આગળ. ઉદાહરણ છે લાકડાનું. લાકડું પડ્યું હોય તો કોઈ એમ કહે કે ભાઈ આ લાકડું જે છે એમાં કાંઈ છે નહીં, લાકડામાંથી અગ્નિ દેખાતો નથી. ના જ દેખાય ને, સ્વાભાવિક છે. આમ દેખાય કે ભાઈ આ ભાગમાં અગ્નિ છે, આ ભાગમાં અગ્નિ નથી. એકદમ સુસુપ્ત રૂપે રહેલો છે. એવી જ રીતે પરમાત્મા જે છે, ભગવાન જે છે, એ પરમાત્મા સ્વરૂપે સુસુપ્ત રૂપે બધે જ રહેલા છે. દરેક વસ્તુઓમાં વ્યાપ્ત છે અને છતાં એ એક અને અદ્વિતીય છે. અનેક પ્રકારે આપણને દેખાય છે. બ્રહ્માંડમાં આપણે આગળના શ્લોકોમાં જોયું કે ભગવાન પોતાના સ્વાંશ અને વિભિન્નાંશ બે સ્વરૂપે રહેલા છે. મનુષ્યો અને જીવો જે છે, બીજા બધા પ્રાણીઓ, વનસ્પતિ, એ બધા એમના વિભિન્નાંશ કહેવાય છે. અને સ્વાંશ એટલે બધા જ નારાયણ અને વિષ્ણુ રૂપે જે એમના અવતાર છે એ બધા સ્વાંશ કહેવાય છે. આ શ્લોક જે છે એ પહેલા અધ્યાયના 17મા શ્લોકના રિપ્લાયની તૈયારી રૂપે છે. એકચ્યુઅલી લિંક કરીએ ને તો ભાગવતમની સમજવામાં બહુ આનંદ આવે. દાખલા તરીકે સિરિયલ જોતા હો, ટીવી સિરિયલ, તો એમાં તમને આવે કે લાસ્ટ ટાઈમ શું હતું, પછી તમને છેલ્લે એક એવો સીન બતાવે કે કોઈ આવી રહ્યું છે અને દેખાય નહીં કોણ આવી રહ્યું છે, અને પછી ત્યાં એન્ડ થાય. એટલે એક ઇન્ટેજારી ક્યુરિયોસિટી જળવાય. રાઈટ? અને એવી જ રીતે સિક્વલ મૂવીઝ બને છે, એમાં પણ એ રીતે સિક્વન્સ હોય છે. રાઈટ? એટલે કન્ટિન્યુટી
હોય એટલે તમને એક રસ જળવાય. તો એવી રીતે ભાગવતમમાં પણ જેમ આપણે સિક્વન્સ જોઈએ તો આપણને ખૂબ આનંદ થાય. દાખલા તરીકે જે ઋષિ મુનિઓના પ્રશ્નો છે કે અમને એમના લીલા અવતારો વિશે કહો, રાઈટ, તો એની પૂર્વ ભૂમિકા અહીંયા આગળ બાંધવામાં આવે છે આ 3 શ્લોકમાં. અને દેન નેક્સ્ટ ચેપ્ટર જે છે, ત્રીજું ચેપ્ટર, એને જેને કહેવાય ને કે એક ઇમ્પેટસ મળે છે, એક પુશ મળે છે કે ભાઈ એની ઉપર એક આખું ફાઉન્ડેશન બનાવ્યું. હવે નેક્સ્ટ ચેપ્ટરમાં દેન વી કેન ટોક અબાઉટ વેરિયસ ઇન્કાર્નેશન ઓફ ધ ગોડ, રાઈટ, ભગવાનના અવતારો વિશે વાત કરી શકાય. તો અહીંયા આગળ એ કહે છે કે જેવી રીતે લાકડું હોય, લાકડું પડ્યું હોય, એમાં અગ્નિ દેખાતો નથી, બરાબર. શું કરવું પડે? લાકડાને સળગાવવું હોય તો લાકડાને એમ જ સળગી જાય? અમે અહીંયા આગળ આપણે આમ ફૂંક મારીએ તો સળગી જાય? ના સળગે. શું કરવું પડે? બહારથી કંઈક અગ્નિ લાવવો પડે. બહારથી અગ્નિ પેટાઈએ આપણે, ચકમક ઝરે તો ઓટોમેટિકલી જેવી રીતે જંગલમાં કેવું દાવાનળ થાય છે, કોણ પ્રગટાવે છે ખબર નહીં, પણ સડનલી પછી એક વૃક્ષ, બીજું વૃક્ષ, ત્રીજું વૃક્ષ, લગભગ બધા જ વૃક્ષો બળકે બળવા મળે છે, રાઈટ. એવી રીતે શ્રવણ અને કીર્તન જે છે ને એ ચકમક છે, એ ઘર્ષણ છે. જંગલમાં જે દાવાનળ છે એના કારણે થાય છે, ઘર્ષણના કારણે થાય છે. ક્યાંક કંઈક ઘર્ષણ થાય, સૂકા પાંદડાઓ હોય, વૃક્ષો હોય, ઘર્ષણ થાય અને એનાથી તણખા ઝરે ને એ તણખાથી પછી અગ્નિ પ્રગટે છે, રાઈટ. આપણે ઘરે પણ દિવાસળી છીએ તો દિવાસળી કેવી રીતે કરીએ છીએ? ઘર્ષણથી સળગાવીએ છીએ, રાઈટ. આપણે આમ દિવાસળી પકડીને એની જે પેલી છાપ હોય એની ઉપર ઘસીએ તો થાય છે. એવી રીતે લાઇટર હોય, જે આપણા ગેસનું લાઇટરમાં પણ શું થાય છે? વી ગીવ અ ફ્રિક્શન, રાઈટ, કટ એન્ડ ધેન ઇટ સ્પાર્ક્સ. તો એવી રીતે આપણા જીવનમાં પરમાત્મા છે જ, આપણી પાસે, આપણા હૃદયમાં જ છે. એમને કેવી રીતે પ્રગટ કરાય? તો કયું ઘર્ષણ લાવવું પડે? શ્રવણ અને કીર્તનનું. અદ્ભુત મહત્વનો શ્લોક છે, રાઈટ. આપણે બધા શું કરી રહ્યા છીએ અત્યારે? આપણે બધા ઘસી રહ્યા છીએ, રાઈટ. શ્રવણમ અને કીર્તનમ, બોલવું, સાંભળવું, ચર્ચા કરવી, એ ઘર્ષણ આપી રહ્યા છે. અને એ ઘર્ષણ આપવાથી આપણા જીવને જે માયાએ આવૃત કરી છે એ આવરણ હટી જાય છે. અગ્નિ તો લાકડામાં છે જ, લાકડાનો સ્વાભાવિક સ્વભાવ છે અગ્નિ. પણ એ અગ્નિ ક્યારે પ્રગટે છે? કે જ્યારે એ અગ્નિને એને બહાર લાવવા માટેનું પ્રોપર વાતાવરણ પૂરું પાડવામાં આવે. જે સાયન્સ ભણ્યા હશે બધાને ખબર છે કે તમારે ફ્યુએલ જોઈએ, ઓક્સિજન જોઈએ, રાઈટ, અને તમારે જેને કહેવાય ને કે ઇગ્નિશન જોઈએ, રાઈટ. યુ નીડ ટુ હેવ ધ સ્પાર્ક. એટલે લાકડામાં તમે જુઓ તો બળતણ પણ છે, એટલે કે અગ્નિ પણ છે, અને બહાર ઓક્સિજન પણ છે. જસ્ટ ઇટ રિક્વાયર્સ અ સ્પાર્ક. એવી રીતે આપણી અંદર પરમાત્મા રૂપે ભગવાન છે. આપણે કીર્તનમ શ્રવણમ જેમ જેમ કરતા જઈએ, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. ઘર્ષણ થઈ રહ્યું છે, એ ઘર્ષણ થાય એટલે ઓટોમેટિક ઇવન 2 હાથ ઘસો તો પણ કેવું સરસ અંદર ગરમી ઉત્પન્ન થઈ જાય છે, રાઈટ. તો એ ઘર્ષણથી આપણી અંદરના જે પરમાત્મા જે છે, પોતાનું સ્વરૂપ જે છે એ પ્રકાશ છે. બહુ જ મહત્વના પોઈન્ટ અહીંયા આગળ પ્રભુપાદે કીધેલા છે કે જેવી રીતે સાયન્સે શોધી કાઢ્યું છે કે કોઈ પણ અણુ હોય, એટમ, તેની અંદર શું હોય? સેન્ટરમાં ન્યુક્લિયસ હોય, રાઈટ. ન્યુક્લિયસની અંદર પ્રોટોન હોય. જે કોઈ પણ થોડું ઘણું સાયન્સ ભણ્યા હશે એમને ખ્યાલ હશે. અને ન્યુક્લિયસની આજુબાજુ ઇલેક્ટ્રોન છે, ગોળ ગોળ ફરતો હોય છે, રાઈટ. એ કહેવામાં આવે છે. કોણ ફેરવે છે ઇલેક્ટ્રોનને? થાકી નથી જતો વચ્ચે બંધ થઈ જાય? આપણે પૃથ્વીનું ને બીજા બધા ગ્રહોનું ઉદાહરણ તો વારે વારે લઈએ છીએ, રાઈટ. પૃથ્વી ફર્યા કરે છે, એની ધરી ઉપર પણ ફરે અને સૂર્યની આજુબાજુ પણ ફરે. બધા ગ્રહો ફરે છે, ચંદ્ર પૃથ્વીની આજુબાજુ ફરે છે, રાઈટ. ચાલો, એ તો ઉદાહરણ ઘણી વાર લીધું. આ ઉદાહરણ પણ કેવું છે? હરેક અણુની અંદર ઇલેક્ટ્રોન છે ને ઇલેક્ટ્રોન ફર્યા કરે છે. ઇલેક્ટ્રોનને કોણ ફેરવે છે? નોબડી હેઝ આન્સર, રાઈટ. કારણ કે દે ડિડન્ટ રીડ શાસ્ત્ર, ભાગવતમના શરણે નથી આવ્યા. એટલે એ ઇલેક્ટ્રોન ત્યાં આગળ હોય જ છે. જેવું ત્યાં આગળ આપણે ઘર્ષણ આપીએ એટલે ત્યાં આગળ એને બહાર નીકળવાનું, જેને કહેવાય કે એક માધ્યમ મળે છે. એવી જ રીતે તમને દૂધ આપી દે તો એ દૂધમાંથી માખણ દેખાય તમને? ના દેખાય. દૂધમાંથી શું બનાવવું પડે? દહીં બનાવવું પડે. દહીં બનાવીને પછી તમે એમાંથી પ્રોસેસથી માખણ કાઢી શકો અને માખણમાંથી ઘી પણ બનાવી શકો. એવી જ રીતે આપણે જે છીએ જન્મથી માયાના આવરણથી ઢકાયેલા છીએ. તો એ આવરણ દૂર કરવા માટેનું અવસર, એકમાત્ર અવસર, રૂપા કેટલું જેને કહેવાય ને સટીક રીતે કહે છે, એકમાત્ર, ઓનલી પ્રોસેસ, ધેર ઇઝ નો અધર પ્રોસેસ, રાઈટ. કોઈ એમ કે હું યોગાથી કરી લઉં, કોઈ હું કે હું કર્મથી કરી લઉં, સારા કર્મથી, કોઈ એમ કે હું જ્ઞાનથી કરી લઉં. નો, ભલે આ પ્રોસેસ પગથિયા છે બીજી બધી, પણ અલ્ટિમેટલી આ પ્રોસેસથી જે અલ્ટિમેટ પગથિયા ઉપર આવવાનું છે, જે ફાઇનલ સ્ટેપ ઉપર, એ સ્ટેપ એ જ છે ભક્તિ અને શ્રવણમ.
શું કામ આપણને એનું આટલું બધું મહત્વ કીધું છે? બીકોઝ ધેટ ઇઝ ધ ઓનલી વે. આપણે કાન દ્વારા જ કૃષ્ણ આપણા હૃદયમાં આવવાના છે. ધેર ઇઝ નો અધર વે. પ્રભુપાદ આગળ બહુ સરસ રીતે સમજાવે છે એમના લેક્ચરમાં પણ કે જે આ શ્રવણમ જે છે એ પ્રોસેસ એ બહુ જ દૈવી પ્રોસેસ છે. મોટા ભાગના લોકોના જેને કહેવાય ને કે જીવનમાં આ શ્રવણમની જે પ્રક્રિયા જે છે એનું મહત્વ પહોંચતું જ નથી. મોટે ભાગે ભાગવતમ સાંભળવા જાય તો શું, તો સપ્તાહ હોય, અને એ પણ કેવું કે સવારના 2-3 કલાકની સપ્તાહ હોય, 7 દિવસ સુધી ચાલે. પહેલો બીજો દિવસ આવે તા તો લાલો જન્મ્યો કેમ નહીં, અને ત્રીજો ચોથો દિવસ આવે રૂકમિણીજીનો વિવાહ કેમ ના થયો, વારે કરીએ. પ્રભુપાદ બી ઘણી વાર કહે છે એમને પણ રસ ના હોય, કરાવવા વાળાને પણ રસ ના હોય, કરવા વાળાને પણ એમ હોય કે કેમ જલ્દી પૂરું કરું ને મને મારી દક્ષિણા મળે. રાઈટ. આ બધું આ જે છે શ્રીમદ ભાગવતમના આ જે શ્લોકો જે છે એ શ્લોકો કઈ એમને લખવામાં આવ્યા છે, આપણને તૈયાર કરી રહ્યા છે, આપણું પ્રિપરેશન કરી રહ્યા છે. રાઈટ. તમે કઈ બહાર જાઓ તો કેમ તૈયાર થાવ? હા, ઇવન તમે અહીંથી દાખલા તરીકે લોકો એસ્ટ્રોનોટ્સ પૃથ્વીની એની બહાર જાય છે, કેટલી ટ્રેનિંગ આપે છે એમને કે શૂન્યાવકાશમાં કેવી રીતે રહેવાનું, ત્યાં આગળ તમે ફૂડ કેવી રીતે રહેશો, હાઉ યુ વિલ ડુ એક્સ્ટ્રિકેટ. રાઈટ. એવરીથિંગ ઇઝ ટ્રેન્ડ. અહીંયા આગળ આપણી ટ્રેનિંગ થઈ રહી છે, આપણને પ્રિપેર કરી રહ્યા છે લોન્ચ કરવા માટે. વી વિલ બી લોન્ચ બાય ધ 9th કેન્ટો. પ્રભુપાદ ઘણી વાર કહે છે 9મા સ્કંદ સુધીમાં આપણી એટલી જબરદસ્ત, જો વ્યક્તિ 9 સ્કંદ સુધી, પ્રભુપાદ સ્ટાર્ટિંગમાં જ કહે છે પ્રસ્તાવનામાં, 9 સ્કંદ સુધી જો એ વ્યવસ્થિત રીતે શ્રવણમ કરે અને હૃદયપૂર્વક એની સાથે જેને કહેવાય કે ભગવાનની આ ભાગવતમની આરાધના કરે તો એ ભગવાનનો સાક્ષાત્કારી બને છે. જસ્ટ ઇમેજિન અપ ટુ 9th કેન્ટોસ ઓનલી. 10th કેન્ટોની તો વાત જ નહીં. 10th કેન્ટો ઇઝ અગેન there is another nectar. એટલે આ એક શ્લોક છે. બધા શું કામ દારૂ વિશે જાણવાનું, શું કામ એ અગ્નિ સાથે આપણે આપણી જાતને કનેક્ટ કરવાની, શું કામ દૂધમાં રહેલા માખણ સાથે આપણે કનેક્ટ કરવાનો પ્રયત્ન કરવાનો. દૂધમાં માખણ નથી દેખાતું તો મને ભગવાન કેવી રીતે દેખાય? ભગવાન છે, બધે જ વ્યાપ્ત છે. ઇલેક્ટ્રોન ફરી રહ્યો છે, કોઈના પ્રેશરથી ફરી રહ્યો છે, કોઈના ફોર્સથી ફરી રહ્યો છે, એની જાતે ફરતો નથી. રાઈટ. દરેક અણુની અંદર કેમ નથી દેખાતા? કેમ કે આપણે પેલું ફ્રિક્શન ક્રિએટ નથી કરતા. અને બહુ જ ભાગ્યશાળી છીએ આપણે બધા કે શ્રીલા પ્રભુપાદના શરણે આવી શક્યા છીએ. આટલું સરસ ભાગવતમ આટલું ડિટેલમાં તમને ક્યાં જોવા મળે? 12 કેન્ટો, એક આવડું પુસ્તક. કાલે જ મારા એક મિત્ર સાથે વાત થતી હતી, એટલે એમના પત્ની જે છે એ સગર્ભા છે, એટલે મેં એમને કીધું કે ભાગવતમ વાંચવાનું હો, તો કે વંચાઈ ગયું. ઓહો, વંચાઈ ગયું કેટલું? એટલે કે આટલું મોટું પુસ્તક હતું. એવું આ એક જ છે, બરાબર. એવા 12 કેન્ટો છે ને, એક અમુક કેન્ટોમાં તો 4-4, 10માં 4 ભાગ છે. આવડા મોટા 850 પેજીસના. That is the process. અને એ પ્રોસેસ કેવી સાક્ષાત આપણને આપવા માટે એટલા માટે આવ્યા કે એમને દયા છે, અનુકંપા છે. નહીં તો એમને શું જરૂર છે આપણા સુધી આટલા લાંબા થવાની? ના, એમને ઈચ્છા છે કે કલયુગના માનવો માટે કાંઈક મૂકી જવું. અને કેવું રોજે સવારે એવરી ડે વી કેન ડુ. ને પ્રભુપાદે છેલ્લે જે ફટકો લગાવ્યો છે એ તો જબરજસ્ત ફટકો છે. પશુતા અને માનવતા એ બંનેનો ભેદ આ જ છે. ભાઈ મ્યુટ રાખજો, જેનું પણ અનમ્યુટ થઈ જાય છે, આઈ ડુ નોટ નો કોનું અનમ્યુટ થઈ જાય છે, પણ પ્લીઝ ટેક કેર. પશુતા અને માનવતામાં આ જ ડિફરન્સ છે. મને એક સામાન્ય પ્રાણીમાં, કૂતરામાં કે કોઈ પણ તમે સમજી લો, ગાય હોય કે ગધેડું હોય, એ શું ન કરી શકે? એ ખાલી સાંભળી ના શકે. રાઈટ. એ શ્રવણમ ના કરી શકે. હરે કૃષ્ણ એ શ્રવણમ કેવી રીતે કરે? ભાગવતમનું શ્રવણમ એ કેવી રીતે કરે? એ ન કરી શકે. એટલે મારે હંમેશા આ વિચારવું જોઈએ કે હું આહાર નિંદ્રા ભય મૈથુન કરીશ તો આઈ એમ એઝ ગુડ એઝ એનિમલ. રાઈટ. એક પશુ જેવું જીવન છે મારું. મારે જો હું સારી રીતે સાંભળી શકું છું ભાગવતમ બહુ જ હૃદયપૂર્વક, રાઈટ, તો મારા માટે ચાન્સ છે કે મારો અગ્નિ પેટાઈ જાય અને મને ભગવાન જે છે એ દર્શન આપે. એટલે ધીસ ઇઝ વેરી વેરી રેર ઓપોર્ચ્યુનિટી. આપણા જેને કહેવાય ને કે બહુ જ અનેક પ્રકારના જન્મો પછી આ તક આવે છે આપણા પાસે. હવે આ તકને છોડવી જોઈએ નહીં. હવે આને પકડીને આપણે જેને કહેવાય કે કૃતાર્થ કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. તો વી વિલ સ્ટાર્ટ ધ નેક્સ્ટ શ્લોકા ઓલ્સો નાઉ. શ્રવણમનું મહત્વ છે અહીંયા આગળ. અને
અગ્નિ સાથેનું દાખલો છે એ યાદ રાખવું અહીંયા આગળ જરૂરી છે. So we will start with that. The next sloka, which is sloka number 33. Okay, chalo. Hare Krishna. असौ गुणमयैर्भावैर् असो भूत सूक्ष्मेन्द्रियात्मभिः भूतसूक्ष्मेन्द्रियात्मभिः स्वनिर्मिते निर्विष्टो ते भूतेषु तद्गुणान् भूत सूक्ष्मेन्द्रियात्मभिः निर्मितेषु निर्विष्टो ते भूतेषु तद्गुणान् लीड કર્યું હોય તે ભૂતેષુ તદ્ગુણાન असो गुणमयैर्भावैर असौ गुणमयैर्भावैर भूत सूक्ष्मेन्द्रियात्मभिः सूक्ष्मेन्द्रियात्मभिः स्वनिर्मितेषु निर्विष्टो भुक्ते भूतेषु तद्गुणान् असो गुणमयैर्भावैर असो गुणमयैर्भावैर भूत सूक्ष्मेन्द्रियात्मभिः भूत सूक्ष्मेन्द्रियात्मभिः स्वनिर्मितेषु निर्विष्टो स्वनिर्मितेषु ते भूतेषु तद्गुणान् असो गुणमयैर्भावैर भूत सूक्ष्मेन्द्रियात्मभिः स्वनिर्मितेषु निर्विष्टो भूते भूतेषु तद्गुणा માતાજી से બોલવાનું છે અને ખાસ કરીને પ્લીઝ ધ્યાનમાં રાખજો જેણે આગળના શ્લોક લીડ ન કર્યા હોય એને પણ ઓપોર્ચ્યુનિટી આપે તો બધા એના ઘરમાં અભદ્ર દૂર થાય અને ચાલો માતાજી 3 માતાજી હજી એક શ્લોક લેવાનો છે. असो गुणमयैर्भावैर भूत सूक्ष्मेन्द्रियात्मभिः भूत सूक्ष्मेन्द्रियात्मभिः स्वनिर्मितेषु निर्विष्टो स्वनिर्मितेषु निर्विष्टो भूते भूतेषु तद्गुणान् असो गुणमयैर्भावैर असो गुणमयैर्भावैर भूत सूक्ष्मेन्द्रियात्मभिः भूत सूक्ष्मेन्द्रियात्मभिः स्वनिर्मितेषु निर्विष्टो स्वनिर्मितेषु निर्विष्टो ते भूतेषु तद्गुणान् भूतेषु तद्गुणान्
અશો ગુણમયૈર્ભાવૈર આત્મભે સ્વનિર્મિતેષુ નિર્વિષ્ટો ભુક્તે ભૂતેષુ તદ્ગુણાન ભૂતેષુ તદ્ગુણાન. જિજ્ઞાજીનો હેન્ડ રહેશે તો જિજ્ઞાજી જાતે જ બોલી જવાનું. અહીંયા આપણે સિસ્ટમ એવી રાખી છે કે પછી એક જાતે ચાલુ કરી દેવાનું. એક repetition થાય, બે જણા બોલે તો એક જણ મ્યુટ કરી દે. સો ધેટ ઇઝ ઓલ રાઈટ. ઓકે, લેટ અસ સ્ટાર્ટ. અસૌ તે પરમાત્મા અસૌ તે પરમાત્મા પરમાત્મા ગુણમહી ત્રિગુણથી ગુણમયી પ્રભાવિત ભાવૈ સ્વભાવ સ્વભાવે ભૂત સર્જેલા ભૂત સર્જેલા સૂક્ષ્મ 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 ઇન્દ્રિયો ઇન્દ્રિયો આત્મભી જીવાત્માઓથી જીવાત્માઓથી અનિર્મિતેષુ પોતે સર્જેલામાં તેષુ પોતે સર્જેલા નિર્વિષ્ટ પ્રવેશીને મુક્તે ભોગવે તેમ કરે છે. ભૂતેષુ જીવાત્માઓમાં ગુણાન તે પ્રકૃતિના ગુણોને ભૌતિક જગતના 3 ગુણોના પ્રભાવમાં આવેલા જીવોના દેહમાં પરમાત્મા પ્રવેશ કરે છે અને સૂક્ષ્મ મન દ્વારા 3 ગુણોના ફળ તે જીવો ભોગવે તેમ કરે છે. ભાવાર્થ વાંચો આયુષ પ્રભુ. ભાવાર્થ His Divine Read શિલા પ્રભુપાદ કી જય. સર્વોચ્ચ બુદ્ધિશાળી જીવ બ્રહ્માથી માંડીને શુદ્ધ કીડી સુધીના કુલ 84 લાખ પ્રકારના જીવો છે અને એ બધા જીવો સૂક્ષ્મ મન અને સ્થૂળ દેહની ઈચ્છા મુજબ ભૌતિક જગતનો ભોગ કરી રહ્યા છે. સૂક્ષ્મ મનની સ્થિતિના આધારે સ્થૂળ દેહ રહેલો છે અને જીવાત્માની ઈચ્છાઓ પ્રમાણે ઇન્દ્રિયોની ઉત્પન્ન કરવામાં આવે છે. પરમાત્મા તરીકે રહેલા ભગવાન આ જીવોને ભૌતિક સુખ મેળવવામાં મદદ કરે છે, કારણ કે જીવ પોતાની ઈચ્છા અનુસાર કંઈ પણ મેળવી શકવા માટે અસમર્થ છે. જીવ માગે છે અને ભગવાન આપે છે. બીજા શબ્દોમાં કહીએ તો જીવાત્મા ભગવાનના જ ભાગરૂપ અંશો છે, તેથી તેઓ બધા ભગવાન સાથે એક જ છે. ભગવદ ગીતામાં બધા પ્રકારના દેહમાં રહેલા જીવોને ભગવાને પોતાના પુત્રો કહ્યા છે. પુત્રોના સુખ દુઃખ પરોક્ષ રીતે પિતાના જ સુખ દુઃખ છે. તેઓ એટલા માળ્યું છે કે તેઓ પરમાત્મા સ્વરૂપે હંમેશા જીવાત્માની સાથે જ રહે છે અને સાચા સુખ તરફ તેમને વાળવા હંમેશા પ્રયત્ન કરે છે. શ્રીલા પ્રભુપાદ કી જય. બહુ સરસ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિને ઇતિ નામિને. નમસ્તે સારસ્વતી દેવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય વિસ્તારિણે. બહુ જ મહત્વનો પોઈન્ટ છે. અહીંયા આગળ 2 પોઈન્ટ છે એકચ્યુઅલી આ શ્લોકમાં. પહેલો પોઈન્ટ છે કે જીવાત્માની સાથે જે ભગવાન છે ઉપદ્રષ્ટા હનુમંતા તરીકે, એ એમને જે જીવ માગે એ આપવાનો પ્રયત્ન કરે છે. હવે આપણને એવું થાય કે ભગવાન જે છે એ થોડા બાયસ લાગે છે. દાખલા તરીકે થોડું ક્રૂડ ઉદાહરણ છે, કોઈને અરુચિકર લાગે, પણ મનુષ્યો અને બીજા બધા પ્રાણીઓ મળ ત્યાગ કરીને મળને છોડી દે છે. જ્યારે જે સુવર કે ભૂંડ હોય છે એના માટે એ જ સ્વર્ગ છે. એ એની પાછળ દોડે છે, મળની પાછળ. એટલે એવું છે કે ભગવાને અલગ અલગ ટાઈપના પરમાત્મા રાખેલા છે, રાઈટ? કે ભાઈ સુવરના શરીર માટે આ એક પરમાત્મા જવા દો, રાઈટ? અને બીજું મનુષ્યના શરીરમાં આ બીજા ટાઈપનો પરમાત્મા જવા દો, ગાયના શરીરમાં ત્રીજા ટાઈપનો પરમાત્મા જવા દો. એવું છે? ના, એવું નથી.
ભગવાન જે છે એ પરમાત્મા સ્વરૂપે બધામાં એક છે. ઇવન આત્મા પણ અલગ અલગ યોની 84 લાખ યોની બદલે છે, તો એ અલગ અલગ યોનીમાં સેમ જ આત્મા છે. પણ જ્યારે એ માછલી સ્વરૂપે હોય ત્યારે ભગવાન એને તરવાની પ્રેરણા આપે છે, પક્ષી સ્વરૂપે હોય ત્યારે ઉડવાની પ્રેરણા આપે છે. આપણે પહેલા પણ વાત થઈ હતી, જ્યારે કોઈ એટલો બધો તરવામાં એટલો બધો એનો જેને કહેવાય કે મન હોય કે મૃત્યુ સમયે પણ એને તરવાનું યાદ આવે, તો ભગવાન જે છે અંતકાલે જે યાદ આવ્યું એવી બીજું શરીર આપે કે ઓકે તું માછલી બની જા. કોઈને બહુ જ ફ્લાઇંગનો શોખ હોય, રાઈટ, ફ્લાઇંગ કે ઉડાડવાનો કે જે કાંઈ પણ, તો ભગવાન એને પક્ષીનો દેહ આપે છે. પણ આત્મા એનો એ જ છે, અને એની સાથે ભગવાન પણ પરમાત્મા રૂપે એની સાથે જ રહેલા છે. અને એને જે કાંઈ પણ કરવું હોય એના માટે પ્રેરણા આપે છે, વત્તા શક્તિ આપે છે, અને આજુબાજુનું વાતાવરણ પણ એવું આપે છે. કેમ દારૂડિયાને દારૂડિયો મિત્ર મળી જાય છે, જેને પત્તા રમવા હોય એને પત્તા રમવા વાળો મિત્ર મળી જાય છે. અને તમે બધા જ જે છો કેટલા બધા જેને કહેવાય કે આપણે બધા ફોર્ચ્યુનેટ કહેવાય કે આપણે ભાગવતમની ચર્ચા કરવી છે ને આપણે બધા સાથે મળીને ભાગવતમ ચર્ચા કરી શકીએ એવા લોકો પણ આપણને મળે છે. ઇઝ ઇટ નોટ મિરાકલ? ચમત્કાર જ છે ને. જેને જેવું જોઈએ એવું ભગવાન વાતાવરણ સર્જી આપે છે. તો એ જે કામ છે પરમાત્માનું છે, ને સાથે જે સુખ દુઃખ છે એ પિતાને પણ લાગે, રાઈટ. મમય વાંસો જીવ લોકે જીવભૂત સનાતન મનસષ્ટાન ઇન્દ્રિયાણી પ્રકૃતિ સ્થાની કરશતી, રાઈટ. મમય વાંસો, મારો પુત્ર અને સનાતન છે હંમેશા. ભગવાને કીધું નત્વે વાહમ જાતુ નાસમ નત્વમ નેમે જનાધિપા ન ચૈવન ભવિષ્યામ સર્વે મત. સો બધા જ હતા, રાજાઓ પણ હતા, તું પણ હતો, હું પણ હતો, અને હંમેશા રહીશ. તને યાદ નથી, મને બધું યાદ છે, રાઈટ. એવી રીતે ભગવાન આપણી સાથે છે, અને આપણે એમની પાસે નથી જતા તો ભગવાનને દુઃખ થાય છે. એટલું ખરું કે ભગવાન હંમેશા ચિદાનંદ સ્વરૂપ છે, એટલે ભગવાન હંમેશા જેને કહેવાય ને કે એક અલૌકિક આનંદમાં હોય છે, અલૌકિક આનંદમાં. એવું નથી કે આપણે બહુ બધા દુઃખી થઈએ, આ ના મળ્યું, પેલું ના મળ્યું, એટલે ભગવાન પણ દુઃખી થાય. પણ ભગવાનને કેમ દુઃખ થાય છે? કે દયા વધારે છે, એ ટાઈપની એમની જે છે ને લાગણીઓ છે, કે એમને દયા થાય છે કે આ જીવને કેવી રીતે પાછો લાવી શકાય, કેમ એને શ્રવણમમાં રસ જાગે. તો એ પુત્રની સાથે રહીને હંમેશા પુત્રને ગાઈડ કરવાનો પ્રયત્ન કરે છે, અને હંમેશા એને સાચા સુખ તરફ વાળવાનો પ્રયત્ન કરે છે. સાચું સુખ એને ખબર છે કે અહીંયા આગળ હું એને ગમે તેટલું ધન સંપત્તિ આપી દઈશ તો એને સાચું સુખ મળવાનું નથી. સાચું સુખ ક્યાં મળશે? એને મારા ધામમાં જ મળશે. ચૈતન્ય મહાપ્રભુને કહે છે ને કે પ્રભુ તમે તો ખૂબ દયાળુ છો, તમારી પાસે કોઈ ભોગ માગવા આવે તો શું કરે? ભોગ કે આનંદ કે તૃપ્તિ? એટલે ચૈતન્ય મહાપ્રભુ કહે છે કે અમૃત પાસે જઈને તમે વિષ માગો તો અમૃત શું કરે, રાઈટ. એવું છે. એટલે ઇટ ઇઝ વેરી વેરી રેર, અને એને એમ કહેવાય કે એકવાર ભાગવતમના શરણે આવ્યા પછી પણ આપણને એમ ઈચ્છા થાય કે હું કંઈક આ માગી લઉં, ધનમ દેહી, જયમ દેહી, રૂપમ દેહી, દેહી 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 દેહી. અરે એ તો બધું ટેમ્પરરી છે, અને ટેમ્પરરી પણ કેવું કે દુઃખમય. શરૂઆતમાં સુખ લાગે પણ ઇમિડિયેટલી એનાથી કોઈને કોઈ દુઃખ બંધન તો થાય જ છે. અને છતાંય એ પણ જોઈતું હોય, છતાંય મન કન્વિન્સ ના થતું હોય કે ના જોઈએ જ, બરાબર. તો ઓકે, ધેન સ્ટીલ ડોન્ટ ગો ટુ અધર પ્લેસીસ, રાઈટ. સ્ટીલ ગો ટુ કૃષ્ણ. કેટલા બધા સંતાપ સાથે ધ્રુવ મહારાજ ગયા હતા ભગવાન પાસે, અને જયારે ભગવાનને જોવે છે તુભ્યમ તુભ્યમ, બીજું કાંઈ નહીં પ્રભુ, હવે તમે જેને છતાંય ભગવાન જે છે કે ના તું આશા સાથે આવ્યો હતો એટલે તને સમ્રાટ તો આપું જ છું, સામ્રાજ્ય વધતા ધ્રુવ લોક પણ બનાવું છું તારા માટે, રાઈટ. એટલે આપણે બહુ જ જેને કહેવાય ને કે પ્રોપર જગ્યાએ પહોંચી ગયા છીએ, એકદમ પ્રોપર પ્રોસેસમાં પહોંચી ગયા છીએ. એ નોટ ઓનલી લોકેશન. પ્રભુપાદનું ચરણ કમળ જે છે, આજે ભાગવતમ આપણને છે, એ રાઈટ લોકેશન છે, અને પ્રોસેસ શું છે? શ્રવણ. આપણે બંને રાઈટ થિંક કરી રહ્યા છીએ, અને ધેન આઉટપુટ ઇઝ બાઉન્ડ ટુ બી રાઈટ, બરાબર. તમારું ઇનપુટ ઓકે હોય, પ્રોસેસ ઓકે હોય તો આઉટપુટ ઓકે જ હોય, રાઈટ. અને ગમે તે તમારી ઈચ્છા સાથે તમે આવો પણ દેટ વિલ બી પ્યોરિફાઈડ. ઘણા બધા દાખલા છે ભાગવતમમાં, આગળ આપણે જોશું. આપણે પહેલા પણ વાત થઈ હતી, અદિતિજીની વાત હતી. અદિતિજી અને કશ્યપ મુનિ, રાઈટ, દૈત્યોના માતા. અને જ્યારે હિરણ્યાક્ષને હિરણ્યકશિપુને મારી નાખવામાં આવે છે ત્યારે એ કશ્યપ મુનિને બહુ જ પહેલા તો છે ને કહેતા નથી, અને એની બહુ જ એવી સરસ જેને કહેવાય ને કે સેવા ચાકરી કરે છે, એટલે કશ્યપ મુનિ બહુ ખુશ થઈ જાય છે. અને પછી કહે છે તારે શું જોઈએ છે? એટલે કે મને એવો બાળક જોઈએ કે જે
ઇન્દ્રનો વધ કરે. કશ્યપ મુનિ કે હે ભગવાન ક્યાં ફસાઈ ગયા કે આ સ્ત્રીનું જે વિચારવાનું છે કેટલું બધું કુંઠિત છે, પણ છતાંય એ કહે છે કે ઓકે હું એવો રસ્તો બતાવું ને કે એની ઈચ્છા પણ જેને કહેવાય કે સંતોષાઈ જાય અને એનું શ્રેય પણ થાય. અને પછી એને ભગવાનની ભક્તિ આપે છે, કરવાનું કહે છે, પુનસવન વ્રત કરવાનું કહે છે. અને વ્રત કરે અને પછી એટલી બધી પ્યોરિફાય થઈ જાય છે કે પછી ઇન્દ્ર પણ એની સામે આવે છે, ઇન્દ્ર પણ એની ક્ષમા માંગે છે અને એને ખુશે ખુશે વિદાય કરે છે. અને એને ભગવાન મરુતો એટલે 49 પુત્રો એવા આપે છે. રાઈટ. સો વેરી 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 એનલાઇટનિંગ. પણ આવું બધું ઘણી બધી વાર આવશે. એટલે ભગવાન છે ખૂબ માયાળુ છે અને હંમેશા પ્રયત્ન કરે છે કે સાચું સુખ મળે આપણને, શાશ્વત સુખ, ઓલવેઝ જોયફુલ. આપણે ઘણીવાર ભગવાનના ભક્તોને જોઈએ કેટલા સો જોયફુલ. જય પતાકા સ્વામી ગુરુ મહારાજ વેન એવર સી સો ફૂલ ઓફ જોય. રાઈટ. પરમ દિવસે એમને આંખનું ઓપરેશન કરાવ્યું અને ઇટ વોઝ એડવાઇસ કે હી ટેક રેસ્ટ, બટ ઇન્સ્ટેડ હી ડિસાઇડેડ અહીંયા આગળ એક આંખ ઉપર પટ્ટી મારેલી છે અને હી ઓલ્સો કન્ટિન્યુડ હિઝ ભાગવતમ ક્લાસ. યુ નો, કેન યુ ઇમેજિન વોટ આઈ મીન સ્ટ્રેન્થ, વોટ આ જોય હી હેઝ. આટલું બધું જેને કહેવાય શરીરના સામે સ્ટ્રગલ કરીને ટીલ મે બી મોસ્ટ ઓફ ધ અવર્સ ઓફ ધ ડે. આપણને એવું લાગે કે આપણે તો 8 કલાક 6 કલાક 7 કલાક ઊંઘવું જ પડે, બટ નો, દે કન્ટિન્યુ. એટલો બધો જોય હોય ને કે ના હું આપું, ના મારે આપવું છે, મારે આપવું છે. સો વી ગો ટુ નેક્સ્ટ શ્લોકા વિથ ધેટ. 34મો શ્લોક, છેલ્લો શ્લોક આ અધ્યાયનો. અને આપણે એમાં પણ બહુ સરસ આપણને જાણવાનું છે. આપણને પ્રિપેરેશન થઈ રહી છે, આપણું સિઝનિંગ થઈ રહ્યું છે. કન્ડિશનિંગ, જે બાહ્ય કન્ડિશનિંગ છે એની વિરુદ્ધનું હવે આપણું આંતરિક કન્ડિશનિંગ થઈ રહ્યું છે. વી આર ગેટિંગ પ્રિપેર્ડ, યુ નો. તૈયારી થઈ રહી છે આપણને લોન્ચ કરવાની. ચાલો. ભાવયતે સત્વેન લોકાન વૈ લોક ભાવનઃ લીલાવતારાનુરતો આદિશુ ભાવતે સત્વેન લોકાન વૈ લોક ભાવનઃ દેવતીર્યંકરાદિષુ તેના બેકગ્રાઉન્ડમાં બહુ જ અવાજ આવે છે. રેગ્યુલર છે તમારું નેટવર્ક કે તમારું કનેક્શન પ્લીઝ ચેક કરો. અમરીશ હરે કૃષ્ણ પ્રભુજી, પણ આમાં કોઈ ઇન્ડિકેશન નથી આવતું. વોઇસ ઇન્ડિકેશન નથી આવતું. વારાફરતી બંધ કરી જોવો પડે. ઓકે, બંધ થયું, હવે બંધ થયું. હોપ. ઓકે, ચાલો. પ્રભુજીસ માંથી જેને લીડ ના કર્યું હોય એ. હલો, પ્રભુજીસ માંથી જેમને લીડ ના કર્યું હોય લીડ કરે. હરે કૃષ્ણ. બધા મ્યુટ થઈ ગયા કે શું? ના પ્રભુજી, હું બોલું મધુભાઈ. હા, બોલો બોલો. ભાવયતે સત્વેન લોકાન વૈ લોક ભાવનઃ લીલાવતારાનુરતો દેવતીર્યંકરાદિષુ
देवतीर्यं नरादिषु यस, अगर प्रभु जी कोई ना हो तो પછી માતાજી કેન સ્ટાર્ટ. भावयत्येष सत्त्वेन लोकान् वै लोकभावनः लीलावतारानुरतो देवतीर्यङ्गनरादिषु सत्त्वेन लोकान् वै लोकभावनः लीलावतारानुरतो देवतीर्यङ्गनरादिषु भावयत्येष सत्त्वेन लोकान् वै लोकभावनः लीलावतारानुरतो देवतीर्यङ्गनर आदिषु भावयत्येष सत्त्वेन लोकान् वै लोकभावनः लीलावतारानुरतो देवतीर्यङ्गनरादिषु પ્લીઝ મ્યુટ રાખો જેને ત્યાં યાદ થતી હોય. આ વ્યક્તિ પાલન કરે છે એસ આ સર્વ લોકાન આખા વિશ્વમાં વೈ સામાન્ય રીતે લોક ભાવન સગળા વિશ્વના માલિક લીલા લીલા અવતાર અવતાર રત ધારણ કરીને નિમ્ન કોટીના પ્રાણીઓ નર આદિશુ મનુષ્યોમાં આવી રીતે દેવો માનવ ગુડ મોર્નિંગ વિશ્વેશ્વર પાલન કરે અવતારો ધારણ કરીને શુદ્ધ સત્વગુણમાં રહેલાઓને ઉદ્ધારવા માટે તેઓ લીલા કરે છે. હરે કૃષ્ણ. Let me see who can read. Hare Krishna. Yes. દીપ્તિ માતાજી વાંચો. जी प्रभु जी. भावार्थ श्रीला प्रभुपाद जी द्वारा श्रीला प्रभुपाद जी जय. भौतिक ब्रह्માંડો અગણિત છે અને દરેક બ્રહ્માંડમાં જુદા જુદા ગુણમાં જીવતા વિવિધ જીવો વસતા હોય એવા અનેક ગ્રહો છે. ભગવાન વિષ્ણુથી દરેકમાં અને દરેક પ્રકારના સજીવ સમાજમાં અવતાર લે છે. પરમેશ્વર પાસે પાછા જવાની ઈચ્છા પ્રગટાવવા માટે તેમની વચ્ચે તેઓ પોતાની દિવ્ય લીલાઓને પ્રગટ કરે છે. પરમેશ્વર પોતાની અસલ દિવ્ય સ્થિતિને બદલતા નથી, પણ દેશ કાળ અને સંજોગોને
અનુલક્ષીને અનેક રીતે પ્રગટ થતા દેખાય છે. કેટલીક વાર તેઓ પોતે અવતાર લે છે અથવા તો કોઈ લાયક જીવાત્માને પોતાના વતી કામ કરવા માટે શક્તિ આપે છે. પણ બંને કિસ્સાઓમાં હેતુઓ તો એક જ છે. દુઃખી જીવો પરમેશ્વર પાસે પાછા ઘેર જાય તેમ ભગવાન ઈચ્છા રાખે છે. જે સુખની પાછળ જીવાત્માઓ ભટકે છે તે સુખ અસંખ્ય બ્રહ્માંડો અને ભૌતિક ગ્રહોના કોઈ ખૂણે મળી શકે તેમ નથી. જીવ દ્વારા શોધાતું એ શાશ્વત સુખ માત્ર પરમેશ્વરના ધામમાં જ મળી શકે છે. પરંતુ ભૌતિક ગુણોથી પ્રભાવિત થયેલા ભૂલકણા જીવોને પરમેશ્વરના ધામની ખબર નથી. તેથી ભગવાન પોતે પોતાના ધામમાં સંદેશાને પ્રસરાવવા માટે અવતાર તરીકે પોતે કે પોતાના સુપુત્ર તરીકે કોઈ સાચા પ્રતિનિધિ દ્વારા આવે છે. આવા અવતારો કે પ્રભુના પુત્રો પરમેશ્વર પાસે પાછા જવાનો બોધ માત્ર મનુષ્ય સમાજમાં જ નથી આપતા. તેમનું કામ તો બધા પ્રકારના સમાજોમાં, દેવતાઓમાં અને માનવેતર સમાજોમાં પણ ચાલ્યા કરતું હોય છે. આ રીતે દિવ્યતા તથા દિવ્ય સેવા નામના શ્રીમદ ભાગવતમના પ્રથમ સ્કંદના 2ય અધ્યાયના ભક્તિ વેદાંત ભાવાર્થો પૂર્ણ થાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતં येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ કૃષ્ણાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનેતિ નામ્ને. નમસ્તે સારસ્વતી દેવી ગૌરવાણી પ્રચારિણી નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્યદેશતારિણી. આગળના શ્લોકમાં જોયું કે ભગવાન જે છે એ પરમાત્મા સ્વરૂપે જ્યાં સુધી શક્તિ ના આપે ત્યાં સુધી કોઈ તણકલું પણ ફેરવી શકતું નથી. કોઈને એવું લાગે કે હું મારી શક્તિથી, મારી બુદ્ધિથી, મારા ચાતુર્યથી કાંઈ કરી રહ્યો છું, પણ બહુ જ ક્લિયરલી તાત્પર્યમાં પણ પ્રભુપાદે આપણને કીધું ઇટ ઇઝ નોટ પોસિબલ. જ્યાં સુધી એની પરમિશન ના હોય, જ્યાં સુધી એ ના ઈચ્છે ત્યાં સુધી કોઈ સફળતા મળવી શક્ય નથી. ભલે ગમે તેટલા ઉચ્ચ પ્રકારના સાધનો હોય. તમે મોટી ક્રિટિકલ સર્જરી કરાવવા જાઓ તો પણ ડોક્ટર કહી દે. એકવાર લલિત કુમાર પ્રભુ શેર કરતા હતા ને કે ડોક્ટર કહે છે કે હું પૂરો પ્રયત્ન કરીશ, મેં બહુ બધા સફળ ઓપરેશનો કર્યા છે પણ હું ભગવાન નથી. રાઈટ. સો લાઈક ધેટ આ બધું વસ્તુ એવી છે કે અન્ટિલ અનલેસ હી અપ્રૂવ્સ. મને એમ લાગે કે હું તો બહુ સફળ થઈ ગયો, મને બહુ પૈસા મળી ગયા, મને બહુ કીર્તિ મળી ગઈ, પણ અન્ટિલ અનલેસ એને જ્યાં સુધી ના ઈચ્છ્યું હોય ત્યાં સુધી કશું મારાથી તો, જેને કહેવાય ને કે હું ખાલી, મને એવું લાગે પેલું શ્વાન, પેલા ગાડા તળેનું શ્વાન હોય એવું મને એમ લાગે કે હું કરું છું, પણ એકચ્યુઅલી તો એ જ એની અપ્રુવલ વગર ક્યાંય થતું નથી. હવે આ શ્લોકમાં શું કહે છે કે બધા જ બ્રહ્માંડો અને એના સ્વામી, એના દરેક બ્રહ્માંડ હોય એના એક અધિપતિ હોય. રાઈટ. બધા મનુષ્યો, બધા નિમ્ન પશુઓ જે કોઈ પણ છે એ બધાનું પાલન પોષણ ભગવાન કરે છે. આપણને એમ થાય કે ઓહો હું કરું છું મારું પાલન પોષણ. ના, અગર મારું પાલન પોષણ હું કરતો હોઉં તો એક કીડીનું ને એક હાથીનું ને એનું કોણ કરે છે? એ બધાનું પાલન પોષણ ભગવાન પોતે એમની અસીમિત શક્તિથી કરી રહ્યા છે. અને ન કેવલ પાલન પોષણ કરે છે, વારે ઘડીએ અલગ અલગ લીલાઓ દ્વારા અવતરણ પણ કરે છે. અને એ અવતરણ કરીને પાછા લઈ જવા માટે મહેનત કરે છે. પોતે આવે, દાખલા તરીકે ચૈતન્ય મહાપ્રભુ તરીકે આવ્યા, સાક્ષાત શ્રી કૃષ્ણ આવ્યા અને હરે કૃષ્ણ કરવાનું કીધું બધાને. કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ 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 હરે કરો. અને પછી પાછા થોડા ટાઈમ પછી 500 વર્ષ પછી આપણા સમકાલીન આગ્રહ આપવા માટે શ્રીલા પ્રભુપાદને મોકલી આપ્યા. રાઈટ, જાઓ તમે પ્રસાર કરો. રૂપ ગોસ્વામી મહારાજ રૂપ મંજરી છે. રાઈટ. રાધાજીના જેને કહેવાય ને કે દરબારમાં રાધાજીની સેવા કરવા માટે. અને ફરીથી રૂપ ગોસ્વામી મહારાજ વિશ્વનાથ ચક્રવર્તી પાદ તરીકે પણ આવે છે. રાઈટ. હી કમ્સ અગેન. એમને લાગ્યું કે એમને જરૂર લાગી કે મેં જે કંઈ પણ આપ્યું હતું એને ફરીથી એક અલગ એંગલથી આપવાની જરૂર છે. રાઈટ. ફરીથી આવ્યા, ફરીથી ભાગવત ઉપરની સારા દર્શનની એમને આપી. રાઈટ. ધીસ ઇઝ હાઉ. ભક્તિ વિનોદ ઠાકુર, કમલ મંજરી, સાક્ષાત એમને શું જરૂર હતી અહીંયા આગળ આવીને જેને કહેવાય કે મનુષ્ય શરીરમાં જે કંઈ પણ વેઠવાનું છે વેઠવાનું. નો, હી વોન્ટ્સ ટુ કમ ફોર અસ. આપણા પ્રત્યે દયા છે એટલે આવે છે. એટલે વારે વારે ભગવાન પોતે આવે કાં તો પોતાના જે એમ્પાવર્ડ જેને કહેવાય ને કે ડિવોટીસ છે, પોતાના જે શક્તિમાન ભક્તો છે એમને મોકલી આપે છે. જાઓ, કેટલાય લાખો કરોડો લોકોને લઈ આવશે પાછા. પાછા બીજાને મોકલે, પાછા પોતે આવે, ટાઈમ એન્ડ અગેન.
એમને રેસ્ટલેસલી હી ઇઝ ટ્રાઇંગ, લાઈક રેસ્ટલેસલી વી આર ટ્રાઇંગ કે હું આ લઈ લઉં, પેલું લઈ લઉં, આમ મજા કરી લઉં, તેમ કરી લઉં, એમ એ પણ રેસ્ટલેસલી ટ્રાય કરે જાય છે અને પોતાની નિત્ય લીલાઓમાં કન્ટિન્યુઅસ પ્રગટ થાય. નાના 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 એટલા ડાયરેક્શન્સ આપે આપણને, રાઈટ? તિલકનું ડાયરેક્શન, દાખલા તરીકે એક સામાન્ય ઉદાહરણ લઉં, આપણને એમ થાય કે તિલક શું કામ કરવાનું. વૈષ્ણવ તિલક એટલું બધું મહત્વ છે કે વ્યક્તિ જયારે તિલક કરે છે અને પોતાની જાતને અરીસામાં જોવે છે ત્યારે એના 60,000 જન્મોના જે કર્મો હોય છે ને કપાય છે. અને એ તિલકને બીજા જોવે ને તો બીજાના પણ એટલા જ 60,000 જન્મોના જે એ છે કર્મ કપાય છે. વી કાન્ટ ઇમેજિન. આપણને એમ લાગે 60,000 જન્મ, અરે આપણે તો અબજો જન્મોમાંથી પસાર થયા છીએ. 84 લાખ યોની આગળના શ્લોકમાં આવી ગયું. ત્યારે એટલો મોટો ઢેર છે ને આપણો, વી કાન્ટ ઇમેજિન. અને કેટલો ઝડપથી કપાઈ રહ્યો છે સાંભળવાથી એ પણ આપણને જેને કહેવાય ને કે આપણે વિચારી નથી શકતા. એટલે જસ્ટ સીઈંગ ધ ડિવોટી ઓફ કૃષ્ણ, ખાલી એમને જોવાથી, એમના તિલકને જોવાથી આપણું આટલું બધું કપાઈ જાય છે. તો ખાલી એટલાથી થોડું અટકવાનું છે, રાઈટ? ઘણા બધા લોકો જે છે એ મંદિરની બહાર કે જેને કહેવાય કે ભાગવતમ ચાલતું હોય એની બહાર એ લોકો ફરતા હોય. એમને કદી આખું જીવન નીકળી જાય, એક વાર પણ ઈચ્છા ના થાય કે જઈને સાંભળું. આપણે 2 જણાની ચર્ચા થઈ હતી ને કે પ્રભુ કહેતા હતા કે એક એમનો ડ્રાઈવર અને એક એમની સાથે એક બીજા ભક્ત જે સપોર્ટ માટે આવતા હતા. ડ્રાઈવર છે 14-15 વર્ષથી એમની સાથે બુક ડિસ્ટ્રીબ્યુશનમાં આવે, નો ચેન્જ. અને એક બીજા જે હતા એ જસ્ટ એ રીતે જ સપોર્ટ માટે જ આવેલા કે હું તો ખાલી સપોર્ટ કરવા આવું છું. અને આવ્યા અને એમને ભાગવતમ ક્લાસ સાંભળ્યો ને 2-2.5 મહિનામાં તો હી સ્ટાર્ટેડ ચેન્ટિંગ 16 રાઉન્ડ્સ, રાઈટ? 16 માળા કરવા મળ્યા. અને યુ કેન સી કમ્પ્લીટ ચેન્જ એની થોટ પ્રોસેસ. વી કેન સી, રાઈટ? વી કેન રિયલાઇઝ. આપણે બીજા કોઈને કહેવાની જરૂર નથી. મારી અંદર શું પરિવર્તન આવી રહ્યું છે મને ખબર હોય. ભલે આપણે કંઈક બહુ એ ના બની શકીએ પણ એટલીસ્ટ ખબર તો પડે કે હા ચોક્કસ હું કાલ સુધી મને ચા એટલે એમ કે ભાઈ મારી નાડીઓ તૂટે અને હવે હું એના વગર જીવી શકું છું, રાઈટ? મને ડુંગળી લસણ ના હોય તો ખાવાનું ના ભાવે, હવે મને એના વગર બિલકુલ એમ લાગે છે આપો તો મારું જેને કહેવાય ને કે પતન થઈ રહ્યું છે એવું લાગે. કેટલા બધા ચેન્જીસ. સવારે ઉઠવાનું સ્વાભાવિક રીતે આમ અંદર પડ્યા હો અને અડધો કલાક સુધી તો તમને એમ થાય કે જલ્દી ઉઠવાનું છે, રાઈટ? એટલે આ બધું કેમ થાય? ધીસ ચેન્જીસ ઇઝ મિરાકલ્સ, રાઈટ? આ બધા ચમત્કાર છે, નાની મોટી વસ્તુ નથી. અત્યારના જે સમાજ છે એ પ્રમાણે લોકભાવન શબ્દનો ઉપયોગ કર્યો છે. લોકભાવન એટલે કે આ બધી જે સૃષ્ટિ જે છે, અનેક બ્રહ્માંડો જે છે એનું સર્જન અને એનું પાલન કરી રહ્યા છે. ભાવયતી લોકાન એટલે લોકોનું પાલન કરે છે. આનો બીજો સૂક્ષ્મ અર્થ આપણે લેવાનો છે. પ્રભુ કહે છે એક બીજો સૂક્ષ્મ અર્થ એ છે કે દરેકની એપેટાઇટ અલગ અલગ હોય છે, રાઈટ? કોઈને તમે દાખલા તરીકે થાળી જમવા બેસો તો કોઈ શાક બહુ વધારે ખાય, આહા મને શાક બહુ ભાવે. કોઈ વ્યક્તિ જે છે એ જે હલવા પ્રસાદ કે કોઈ પણ મીઠાઈ હોય તો એ વધારે ખાય. બીજી કોઈ વ્યક્તિ હોય દાખલા તરીકે સાઉથ ઇન્ડિયાના ભક્તો હોય તો એમને રોટી વધારે આપો તો કે નહીં લઈ જાઓ, મને ભાત વધારે આપો, મને 3 વાર ચાવલ આપો, રાઈટ? દરેકનો એપેટાઇટ એના પોતાના કન્ડિશનિંગ પ્રમાણે અલગ હોય. એવી રીતે જે ખરેખર ભાગ્યશાળી બન્યા છે એને સાચો એપેટાઇટ શ્રવણમનો એપેટાઇટ છે. એને ભાવ આવે, રાઈટ? ચલો હું ભગવાનને સરસ મજાના તૈયાર કરી દઉં, રાઈટ? સરસ ધ્યાનથી હું હરે કૃષ્ણ સાંભળું, રાઈટ? ખૂબ ધ્યાનથી ભાગવતમનું શ્રવણમ કરું, નોટ્સ બનાવું, જાતે વાંચું, રાઈટ? આ બધું આ જે ભાવ છે ને એમાં જે આનંદ જે છે, ભાવયતી લોકાન. દરેકને પોતાના ગ્રેડ પ્રમાણે ભાવ આપે છે ભગવાન. આપણે આગળ સુવરની પણ વાત થઈ અને મનુષ્યની પણ વાત થઈ, રાઈટ? એવી રીતે એ અનેક બ્રહ્માંડોમાં અનેક ગ્રહ છે અને અનેક ગ્રહોમાં અનેક પ્રકારના લોકો છે અને અનેક પ્રકારના જીવો છે. દરેકને એની રુચિ પ્રમાણે ભગવાન જે છે એ વ્યવસ્થા કરે છે અને એને પાછા લઈ જવા માટેની પૂરેપૂરી તૈયારી ભગવાન કરે છે. આપણા જીવનમાં કંઈ પણ બનતું હોય તો ઇટ ઇઝ બીકોઝ ઓફ ગોડ. જેવી રીતે તમે ભાગવતમના શરણે આવો તો સમજી લેવાનું કે કર્મના કારણે બનવાનું ઓછું થઈ જાય છે અથવા તો લગભગ 0 થઈ જાય છે. જે કંઈ પણ બનાવ બને છે એ ભગવાનની મંજૂરીથી બને છે. પાંડવોને ખરાબ કર્મો નતા તે આટલું બધું ભોગવવું પડ્યું. ઇટ વોઝ અપ્રુવલ ઓફ કૃષ્ણ. અને એના કારણે કુંતી મહારાણીની પ્રાર્થના આવશે કે તમે આ બધું અમારા જીવનમાં આપ્યું તો કેટલા તમને યાદ કરી શક્યા, અમને ફરીથી પાછા એ દુઃખ આપ્યું તો એવું કહે છે. એટલે આપણે એ કોટી સુધી તો ન પહોંચી શકીએ પણ વી શુડ રિયલાઇઝ કે જેમ જેમ આપણું શ્રવણમ વધશે, મારા જીવનમાં મારા કર્મોના કારણે અને કૃષ્ણના કારણે આવે છે અને કૃષ્ણ મને વધારે નજીક લઈ જવા માટે આ બધી ઘટનાઓમાંથી પસાર કરી રહ્યા છે. વિથ ધેટ વી વિલ એન્ડ ટુડે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. ભાગવતમ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ, રામ રામ હરે હરે.